હેલો, આઈ એમ નિખિલ પીઠડિયા. હું તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. ધોરણ 10 વિજ્ઞાનની અંદર આપણે 10મું ચેપ્ટર શરૂ હતું. આજે આ વિડીયો લેક્ચરની અંદર આપણે ગોલીય લેન્સ માટેની સંજ્ઞા પ્રણાલી, લેન્સનું સૂત્ર, મોટવણી અને તેનો અંતિમ ટોપિક એટલે કે પાવર, તેના ઉપર આપણે ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે આ ચેપ્ટરને પૂર્ણ કરવાના છીએ. તો ખાસ આપ આ વિડીયોને, આની અંદરથી દાખલા પણ પૂછાતા હોય છે, તો ખાસ આપ આ વિડીયોને અંત સુધી જોજો અને ખૂબ જ આઈએમપી પ્રશ્નો જે આ વિડીયોના કહી શકાય તે પણ આપણે આ વિડીયોમાં સમજવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી વાત કરીએ છીએ કે ગોલીય લેન્સ માટે સંજ્ઞા પ્રણાલી. જેમ અરીસા માટે આપણે વાત કરી હતી તેવી જ રીતે ગોલીય લેન્સ માટે પણ અરીસો હોય કે લેન્સ, તેને બંનેની અંદર આપણે સંજ્ઞા પ્રણાલી તો સરખી જ લેવાના છીએ કે આ બાજુ ધન, આ બાજુ ઋણ, ઉપર તરફ ઊંચાઈ ધન લેવાની છે, નીચે તરફ ઊંચાઈ જે ઊંડાઈ છે એ તેની ઋણ લેવાની છે. તો એ જ પ્રમાણેની ખાલી બીજી વસ્તુની વાત શું છે કે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ માટેની જે કેન્દ્ર લંબાઈ છે તે કેન્દ્ર લંબાઈ માટે ફક્ત ને ફક્ત આપણે ધ્યાન રાખીશું કે બહિર્ગોળ હશે તો તેના માટે ધન કેન્દ્ર લંબાઈ આવશે અને અંતર્ગોળ હશે તેના માટે ઋણ કેન્દ્ર લંબાઈ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપે જો એ વિડીયો ન જોયો હોય તો તમે એ અરીસાનો વિડીયો પણ તમે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક મૂકી છે, તો તમે ખાસ એનો વિડીયો નિહાળી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, સેમ જે સંજ્ઞા પ્રણાલી અરીસા માટે હતી તેવી ને તેવી પ્રણાલી આપણે અરીસા માટે નહીં પણ લેન્સ માટે પણ વિચારીએ છીએ. હવે વાત કરીએ તો લેન્સનું સૂત્ર. વિદ્યાર્થી મિત્રો, લેન્સ જે આ બહિર્ગોળ લેન્સની આપણે વાત કરી છે અહીંયા, તો લેન્સનું સૂત્ર જે ગયા જૂના કોર્સની અંદર જે 5 માર્ક્સના પ્રશ્નમાં આઈએમપી તરીકે આ પ્રશ્ન હતો, જે અરીસાનું સૂત્ર કહો કે લેન્સનું સૂત્ર છે, એ લેન્સનું સૂત્ર હર વખતે પૂછાતું હતું. તો એવી રીતે આપણા આ ટેક્સ્ટ બુક્સની અંદર આપણા અભ્યાસક્રમમાં એની તારવણી નથી, પરંતુ તેનું જે સૂત્ર છે તે આ દાખલા માટે આપણને કામમાં લાગવાનું છે. તો એનું સૂત્ર છે 1/v - 1/u = 1/f. તો તમને વાત કરી દઉં કે u શું છે, v શું છે અને f શું છે. તો વસ્તુ અંતરને આપણે u તરીકે ઓળખીએ છીએ, પ્રતિબિંબ અંતર v અને કેન્દ્ર લંબાઈ f. જેમ આપણે અરીસાની સૂત્રની અંદર વાત કરી હતી તેવી જ રીતે આપણે આ લેન્સના સૂત્ર માટે પણ સમજીએ છીએ. અરીસાના સૂત્રમાં અને લેન્સના સૂત્રમાં શું ફરક છે? તો વિદ્યાર્થી મિત્રો, ખાલી ને ખાલી ફરક છે પ્લસ અને માઇનસનો. તો જે અરીસાનું સૂત્ર હતું તેની અંદર ખાલી પ્લસ આવતું હતું વચ્ચે અને અહીંયા આવશે માઇનસ. તો આ રીતે આપણે લેન્સનું સૂત્ર અને અરીસાનું સૂત્ર આપણે જે બંનેનું બાયફર્કેશન છે સમજ્યા. ત્યારબાદ વાત કરીએ તો મોટવણી. મોટવણીમાં શું છે? તો મોટવણી જેમ આપણે ગયા અરીસા માટે જેમ વાત કરી હતી તેવી જ રીતે વાત કરીએ તો પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર, એટલે કે પ્રતિબિંબની ઊંચાઈને આપણે h' અને જે વસ્તુની ઊંચાઈને h લઈએ તો એને મોટવણીને m તરીકે ઓળખીએ છીએ. તો mનું સૂત્ર બનશે h'/h. જે આપણા માટે કદાચ આપણે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર પણ લઈએ તો તેના માટે પણ -v/u તે આપણા માટે સૂત્ર બની શકે છે. તો પ્રતિબિંબ અંતર અંશમાં આવશે અને વસ્તુ અંતર u જે છેદમાં આવશે. બીજી વાત કરીએ હવે મોસ્ટ આઈએમપી ટોપિક કે લેન્સનો પાવર. લેન્સનો પાવર શું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે લેન્સ સ્ટાર્ટ કર્યો ત્યારે જ આપણે સમજ્યા હતા કે બહિર્ગોળ લેન્સ અભિસરણ કરે છે અને અંતર્ગોળ લેન્સ શું કરે છે? અપસરણ કરે છે. કે જે કિરણો આવે છે એ કિરણોને જે વિકેન્દ્રિત થાય છે અથવા તો જે બીજી જગ્યાએ જેનું પ્રતિબિંબ રચાય છે તેના માટેની ઘટના જે અભિસરણ અને અપસરણની વાત કરેલી હતી. તો અભિસરણ કોણ કરે છે? બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ અપસરણ કરે છે. તેની બધી વાત કરીએ કે અભિસરણ કે અપસરણનો આધાર લેન્સની કેન્દ્ર લંબાઈ ઉપર હોય છે. એટલે કે જેટલી કેન્દ્ર લંબાઈ વધુ હશે તે પ્રમાણે તેનું અભિસરણ કે અપસરણ થતું હોય છે. આગળ વાત કરીએ તો બહિર્ગોળ લેન્સ માટેની કેન્દ્ર લંબાઈ જો ટૂંકી હોય તો કિરણો મોટા ખૂણે વળે છે. એટલે કે જેના કિરણો જ્યારે આપાત થઈને આવતા હશે ત્યારે લેન્સમાંથી પસાર થઈને તે ખૂણાથી વધારે તરફ દૂર જાય છે અને લેન્સનું પ્રતિબિંબ નજીક રચાય છે. એટલે નજીક થાય એટલે વિકેન્દ્રિત થઈને શું રચાશે? પ્રતિબિંબ કેવું રચાશે? નજીક રચાય છે. ત્યારબાદ વાત કરીએ જો કદાચ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ વધુ હોય તો કેન્દ્ર લંબાઈ વધુ હોવાના કારણે કિરણો નાના ખૂણે વળશે અને પ્રતિબિંબ દૂર રચાય છે. એટલે કે વધારે પડતું ખૂણો વળીને તો આપણને જે પ્રતિબિંબ છે એ દૂર રચાય છે. ત્યારબાદ વાત કરીએ, આ તો બહિર્ગોળ લેન્સ માટે વાત કરી. અંતર્ગોળ લેન્સ માટે વાત કરીએ તો અંતર્ગોળ લેન્સ માટે વિદ્યાર્થી મિત્રો શું હોય છે? તો મેં અહીંયા કેન્દ્ર લંબાઈની જ વાત કરીએ છીએ. જેમ અહીંયા વાત કરી છે તેવી જ વાત આપણે આના માટે કરીએ તો જો કેન્દ્ર લંબાઈ વધુ હોય તો વધુ હશે ત્યારે કિરણો ઓછા વિકેન્દ્રિત થશે. જે વસ્તુ અંતર જે હતું તે જે વસ્તુનું જે પ્રતિબિંબ આપણને જે મળશે તેના કિરણો આપણને વિકેન્દ્રિત થયેલા મળશે અને તેમાં અપસરણ ઓછું જોવા મળે છે. જ્યારે કેન્દ્ર લંબાઈ વધારે હશે ત્યારે તેનું અપસરણ ઓછું જોવા મળે છે અને જે કેન્દ્ર લંબાઈ ટૂંકી હશે ત્યારે શું થાય છે કે તે વધુને વધુ વિકેન્દ્રિત થાય છે અને અપસરણ જે છે તે વધુ જોવા મળે છે. તો આ રીતે અંતર્ગોળ લેન્સ માટે અને બહિર્ગોળ લેન્સ માટેની આપણે વાત ક્લિયર કરી કે લેન્સ માટે કઈ કઈ રીતે
કેન્દ્ર લંબાઈને જો વધારે ટૂંકી અથવા વધારે કરવામાં આવે છે ત્યારે તેનું અપસરણ અને પ્રતિબિંબની નજીક મળે છે કે દૂર મળે છે તેની આપણે ચર્ચા કરી. હવે વાત કરીએ તો લેન્સ વડે થતું અભિસરણ અને અપસરણને લેન્સના પાવર વડે દર્શાવવામાં આવે છે કે જેટલું કિરણ વધારે વિકેન્દ્રિત થશે અથવા તો તે જેનું પ્રતિબિંબ રચાશે તેના આધારે આપણે પાવર દર્શાવીએ છીએ. તો પાવરની અંદર આપણે પાવરને P વડે દર્શાવવામાં આવે છે અને પાવરનો મેઇન આધાર છે તેની કેન્દ્ર લંબાઈ ઉપર. તો લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને તેનો પાવર કહેવામાં આવે છે. તમે સૂત્ર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે પાવર P ઇઝ ઇક્વલ્સ ટુ 1/f. એનો અર્થ શું થયો કે જો કેન્દ્ર લંબાઈ વધુ હશે તો પાવર ઓછો હશે અને જો પાવર વધુ હશે તો કેન્દ્ર લંબાઈ ઓછી હશે. એટલે કે બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોવાના કારણે એક જો વધતું હશે તો બીજું ઘટશે અને બીજું જો વધતું હશે તો ત્રીજું ઘટશે. તો આ રીતે લેન્સના પાવરની આપણે વાત કરીએ છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો માની લો કે તમને કોઈ પાવર આપેલો હશે એટલે કે તમને એમ આપ્યું કે +3.0 ડી એટલે કે ડી અહીંયા તમને લાગતો હોય સર ડી એટલે શું? તો ડી એટલે કે તેનો એકમ છે, પાવરનો એકમને આપણે ડાયોપ્ટર તરીકે ઓળખીએ છીએ જેને ડી કહેવામાં આવે છે. અને જો કદાચ બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ માટે કદાચ પાવર આપવામાં આવે આપણને, તમને અહીંયા એક નાનું અમથું મેં ઉદાહરણ લખ્યું છે કે +3.0 ડી તમને આપેલું હોય તો તમને વિદ્યાર્થી મિત્રો આપણે કશું જોવાનું નથી, ખાલી એની સંજ્ઞા આગળ જે શું આપી છે કે ભાઈ પ્લસ આપ્યા છે. તો પ્લસ એટલે કે જો પાવર બહિર્ગોળ લેન્સ માટેનો જે ધન લેવામાં આવે છે એટલે કે જો ધન ચિહ્ન આપ્યું હશે તો આપણે પાવર કોના માટેનો હશે? લેન્સનો પ્રકાર કયો હશે? બહિર્ગોળ લેન્સ. અને જો કદાચ પાવર ઋણ આપેલો હોય તો આપણા માટે પાવર જે લેન્સ હશે જે તેના માટે હશે અંતર્ગોળ લેન્સ માટે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પાવરની અને સંપૂર્ણ ચેપ્ટર કે જે ખૂબ જ IMP કહેવાય છે, પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનનું સંપૂર્ણ ચેપ્ટર આપણે અહીંયા આજે પૂરો કરીએ છીએ. હોપ સો વિદ્યાર્થી મિત્રો તમને આખો વિડીયો સમજમાં આવ્યો હશે. આપણે લેન્સના પાવરને કઈ રીતે આપણે ગણતરીમાં લઈએ છીએ અથવા તો તેનો પ્રકાર આપણે કઈ રીતે લઈ શકીએ તેની મેં વાત કરી છે અહીંયા. માની લો તમને કેન્દ્ર લંબાઈ આપેલી હોય અને એના ઉપરથી પાવર શોધવાનો હોય તો પણ તે પણ આપણે તમે શોધી શકો છો. કદાચ જો તમને પાવર આપેલો હોય તો કેન્દ્ર લંબાઈ શોધવામાં આવે તો તમે સૂત્રને અહીંયા ઇન્ટરચેન્જ કરીને Fને અહીંયા લઈને Pને છેદમાં લઈને તમે દાખલો ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો અંદર ચોપડીની અંદર ઘણા બધા દાખલા આવી રીતે આપેલા જ છે જે આ લેન્સના સૂત્ર આધારિત છે કે ભાઈ અરીસાના સૂત્રને આધારિત અથવા તો લેન્સના પાવરને આધારિત પણ આવા દાખલા અંદર ચોપડીમાં આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમે એની પ્રેક્ટિસ કરજો. અહીંયા આપણે ચેપ્ટરને પૂરું કરીએ છીએ. મળીશું આવા નવા વિડીયોની સાથે, નવા ચેપ્ટરની સાથે. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ પાસે પહોંચાડો. આપનો ખૂબ ખૂબ આભાર.